हाय फ्रेंड्स, हेल्थ बस चैनल में फरी तमारो स्वागत छे। आज आपणे रेस्पिरेटरी सीस्टम्स ने इम्पोर्टन्स की पॉइंट्स अने टर्मिनोलॉजी जोईशुं जे अगाउ एक्जाम में पूछायेली छे अने वारंवार पूछावानी शक्यता रहेली छे। चलो हवे आपणे आजना विडियोनी शुरुआत करीए। हाइपोक्सिया, हाइपोक्सिया एटले कि टिश्यूनी अंदर ऑक्सिजननुं प्रमाण घटी जवुं, जेने आपणे हाइपोक्सिया कहीए छीए। हाइपोक्सेमिया, हाइपोक्सेमिया एटले ब्लड में ऑक्सिजननु लेवल घटी जवुं। आ बंने टर्मिनोलॉजीनी अंदर बहुत कन्फ्यूजन थाय छे, कई रीते याद रखीशुं। ઝેમિયા વર્ડ્સ આવે એટલે કે બ્લડ માટે યુઝ થાય, ધારો કે એનિમિયા એટલે પાછળ મિયા, મિયા વર્ડ્સ આવે એટલે એ બ્લડ માટે યુઝ થાય, એટલે આ રીતે યાદ રાખજો। હાઇપો એટલે ઓછું થઈ જવું, ઝેમિયા મિયા એટલે બ્લડમાં ઓછું થઈ જવું, હાઇપોક્સિયાની અંદર શું થાય, હાઇપોક્સિએમિયામાં ઓક્સિજન બ્લડમાં ઓક્સિજનનું લેવલ ઘટી જવું, હાઇપોક્સિયાની અંદર ટિશ્યુની અંદર લેવલ ઘટી જવું। ક્લિયર આ બંને ટર્મિનોલોજીમાં? આમાં બહુ કન્ફ્યુઝન થતું હોય છે। હવે આગળ જોઈએ સ્નોરિંગ। સ્નોરિંગની અંદર શું થશે કે વોકલ કર્ડ અને ઉવિલાની અંદર વાઇબ્રેશન આવે, એ વાઇબ્રેશનના કારણે શું થાય, નોઝ પ્રોડ્યુસ થાય છે, જેને આપણે સ્નોરિંગ કહીએ છીએ, એટલે એનો ગુજરાતીમાં આપણે કહીએ છીએ નસકોરા, બરાબર। હવે જોઈએ હાઈ કફ, હાઈ કફ એટલે ઈડકી, એ ક્યારે આવે કે જ્યારે ડાયાફ્રામનું સ્પાઝમોડી કોન્ટ્રાક્શન થાય, એટલે કે સ્પાઝમ આવે ડાયાફ્રામની અંદર, સંકોચાય ને ત્યારે, સંકોચાય ત્યારે સ્પાઝમ આવે, અને એ સ્પાઝમના ક્લોઝના એટલે શું થાય, એમાં પહેલાં ગ્લુટિસનું સ્પાઝમોડિક બંધ થાય એટલે ક્લોઝર જોવા મળે ગ્લુટિસની અંદર, એના કારણે હાઈકપ જોવા મળતું હોય છે। ક્લિયર ચારે ચાર ટર્મિનોલોજી? હવે આપણે આગળ જઈએ। યુપનિયા એટલે નોર્મલ બ્રિથિંગ, આ ઘણીવાર એક્ઝામમાં પૂછાયેલું છે, આમાંથી આ ટર્મિનોલોજીમાંથી એક તો પૂછાય જ છે, બરાબર। યુપનિયા એટલે નોર્મલ બ્રિથિંગ, ટેકિપનિયા એટલે ફાસ્ટ અથવા નોર્મલ કરતાં વધી જેવું, બ્રિથિંગ મીન્સ શ્વાસોશ્વાસ, બરાબર। નોર્મલ 12-20 હોય છે, આપણે અમુક બુકમાં 18-22 સુધીનો રેશિયો આપેલો હોય છે, એ ટેકિપનિયાની અંદર શું હોય, 22 કરતાં વધી જવી, અને બ્રિડિપનિયાની અંદર ઘટી જવી તો 12 કરતાં ઓછી થઈ જવી, એને આપણે શું કહીશું, બ્રિડિપનિયા, નોર્મલ બ્રિથિંગ નોર્મલ કરતાં ઓછું થઈ જવું। એપનિયા એટલે નો બ્રિથિંગ, કોઈ શ્વાસોશ્વાસ જોવા મળે નહીં। હાઇપર એપનિયા એટલે ડીપ બ્રિથિંગ, આમાં કેમ હાઇપર એપનિયા જોવા મળે કે લંગ્સની અંદર શું થાય કે જે એરનો વોલ્યુમ્સ હોય ને એ વધી જાય, એટલે બોડીની અંદર ઓક્સિજનની ડિમાન્ડ વધી જતી હોય છે। ધારો કે તમે આનું એક્ઝામ્પલ છે એક્સરસાઇઝ કરીને આવ્યા હોય ત્યારે હાઇપર એપનિયાની કન્ડિશન જોવા મળે, અમુક પેશન્ટ્સની એવી બીમારી હોય કે જેને લાઈફ ટાઈમ જરૂર હાઇપર એપનિયાની કન્ડિશન જોવા મળે, એટલે હાઇપર એપનિયા ક્યારે જોવા મળે કે બોડીની ઓક્સિજનની ડિમાન્ડ જ્યારે વધી જાય ત્યારે આ કન્ડિશન જોવા મળે, એટલે કે ડીપ બ્રિથિંગ જોવા મળે એની અંદર। ક્લિયર આ ટર્મિનોલોજી ક્લિયર થઈ ગઈ બધાને? ચલો હવે આપણે આગળ જઈએ। હાઇપોએપનિયા એટલે શેલો બ્રિથિંગ, બરાબર। હવે હાઇપોએપનિયા ક્યારે જોવા મળે કે હાઇપોએપનિયાની કન્ડિશન ત્યારે જોવા મળે કે એરવેની અંદર કોઈ પણ જાતનું ઓબસ્ટ્રક્શન આવી ગયું હોય અથવા એર બ્લોકેજ થઈ ગયું હોય ત્યારે આ કન્ડિશન જોવા મળતી હોય છે। હવે જો ડિસ્પનિયા, આમાંથી પણ એક ડિસ્પનિયા પૂછાય કાં તો ઓર્થોપનિયા, એમાંથી પણ એક ટર્મિનોલોજી આવતી હોય છે। ડિસ્પનિયા એટલે શું થાય, ડિફિકલ્ટી ઇન બ્રિથિંગ, એટલે કે શ્વાસ લેવામાં તકલીફ પડવી। ક્લિયર? ઓર્થોપનિયા તો 100% લગભગ ઘણી એક્ઝામમાં પૂછાયેલી છે, આમાં જો ઓર્થોપનિયા એટલે ડિફિકલ્ટી ઇન બ્રિથિંગ જ થાય, શ્વાસ લેવામાં તકલીફ જ પડે, પણ ક્યારે, જે જ્યારે પેશન્ટ લાઈંગ ડાઉન પોઝિશનમાં હોય ત્યારે એને શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય છે, પણ જ્યારે પેશન્ટ સિટિંગ પોઝિશન હોય અથવા સ્ટેન્ડિંગ પોઝિશનમાં હોય ત્યારે એને આરામ ફીલ થાય, બરાબર, એ આ ડિફિકલ્ટી ઇન બ્રિથિંગ રિલીવ થાય, જ્યારે સ્ટેન્ડિંગ અને સિટિંગ પોઝિશનમાં હોય ત્યારે એને સારું લાગે ટૂંકમાં। ક્લિયર? એટલે ઓર્થોપનિયા ખાસ યાદ કરી રાખજો। હવે કોએનલ એટ્રેસિયા, અગાઉની એક્ઝામમાં પૂછાયેલો ક્વેશ્ચન છે, ESICમાં પૂછાયો હતો, એમ્સમાં પૂછાયો હતો, અને નર્સિંગ ટ્યુટરની એક્ઝામમાં પણ પૂછાયો હતો, GPSCની એક્ઝામમાં પણ પૂછાયેલો છે। એ કોએનલ એટ્રેસિયાની અંદર શું થશે કે આ કોન્જિનેટલ ડિફોર્મિટી છે, એટલે કે જન્મજાત છે, આમાં શું થાય કે નોઝ અને ફેરિંગ્સ, જે આપણે અગાઉ લેક્ચરમાં જોયું એનાટોમીની અંદર, કે નોઝ અને ફેરિંગ્સની વચ્ચે જે આખો એરવે છે, એરવેની અંદર શું જોવા મળે કે બોની અથવા મેમરી સ્ટ્રક્ચર જોવા મળે, બરાબર, એને આપણે શું કહીશું, કોએનલ એટ્રેસિયા તરીકે ઓળખીએ છીએ। આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, એટલે ખાસ બધાએ કરી નાખું, એક આ IMP છે, આખું પેજ IMP છે, કોએનલ એટ્રેસિયા, ક્લિયર, એટલે બધાએ ખાસ કરી નાખવું। ચલો આગળ, એમ્ફાઇઝેમા,
એમ્ફાઇમા અને એમ્ફાઇસેમા એમાં બે ટર્મિનોલોજીમાં કન્ફ્યુઝન થાય છે બરાબર. એટલે આ બી બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. મેં જેટલા બી ટર્મિનોલોજી લાવ્યા છું એ અગાઉ એક્ઝામમાં પૂછાયેલા છે અને આવનાર એક્ઝામમાં પૂછાઈ શકે એવી છે. એટલે જરૂર પડે ત્યાં નોટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો, કે આવનાર એક્ઝામ માટે તમારે બીજી કોઈ ચેનલની કે કોઈ ઓનલાઈન કે કોઈ મટીરિયલની જરૂર પડશે નહીં. જો રેગ્યુલર મારા વિડીયો તમે જોતા રહેશો તો કોઈ તમારે બીજા વિડીયો જોવાની જરૂર પડશે નહીં. ચલો એમ્ફાઇમાની અંદર શું થાય કે પસનું કલેક્શન થાય. હવે પસનું કલેક્શન ક્યાં થાય કે પ્લુરલ સ્પેસની અંદર. પ્લુરલ સ્પેસ ક્યાં આવેલી હોય છે કે લંગ્સની આજુબાજુનું જે લેયર એને આપણે પ્લુરા કહીએ અને એ જગ્યા હોય એને પ્લુરલ સ્પેસ તરીકે ઓળખીએ છીએ. એની અંદર પસનું કલેક્શન થાય બરાબર. કેવું થીક અને એકદમ ફાઉલ સ્મેલિંગ હોય. કેવી હોય? ફાઉલ સ્મેલિંગ હોય. એને આપણે શું કહીશું? એમ્ફાઇમા. ટૂંકમાં એ રીતે યાદ રાખીશું કે પ્લુરલ સ્પેસની અંદર પસનું કલેક્શન થાય એને આપણે એમ્ફાઇમા તરીકે ઓળખીએ છીએ. ક્લિયર? હવે આપણે જોઈએ ન્યુમોથોરેક્સ. ન્યુમોથોરેક્સ, થોરેક્સ એટલે થોરાસિક કેવિટી, ચેસ્ટ કેવિટી બરાબર. હવે ન્યુમો એટલે એર માટે. પ્લુરલ કેવિટીની અંદર શું થાય? એર ભરાવો થાય એરનો, એને આપણે શું કહીશું? ન્યુમોથોરેક્સ બરાબર. હિમોથોરેક્સ, હિમો શબ્દ શેના માટે વાપરીશું? બ્લડ માટે. એટલે પ્લુરલ કેવિટીની અંદર બ્લડ એક્યુમ્યુલેટ થવું એટલે કે બ્લડનો ભરાવો થવો, બ્લડનું જમા થવું એ હિમોથોરેક્સમાં આવશે. ત્યાં હાઇડ્રો શેના માટે આપણે વાપરીશું? પાણી માટે. તો પ્લુરલ કેવિટીમાં વોટર એક્યુમ્યુલેટ થવું એટલે કે પાણીનો ત્યાં જમાવટ થવું. એટલે ક્લિયર થઈ ગયું? ન્યુમો એર યાદ રાખીશું, હિમો બ્લડ અને હાઇડ્રો એટલે પાણી. ક્લિયર? ખાસ ધ્યાન રાખીને વિડીયો આખો જુઓ તો તમને બહુ જ ફાયદો થશે. ચલો આગળ જઈએ. હવે એટીલેક્ટેસિસ એટલે શું થાય કે લંગ્સનું સંકોચાઈ જાય આખું. લંગ્સ શું થાય? સંકોચાઈ જાય કે પાર્શિયલ અથવા કમ્પ્લીટ કોલેપ્સ ઓફ ધી લંગ્સ, એને આપણે શું કહીશું? એટીલેક્ટેસિસ તરીકે ઓળખીએ છીએ. બ્રોન્કિયેક્ટેસિસ, બ્રોન્કિયેક્ટેસિસમાં શું થાય? બંને આમાં કે બ્રોન્કસ અને બ્રોન્કાઈ જે હોય એનું ડાયલેટેશન થઈ જાય બરાબર. એટલે ડાયલેટેશન જોવા મળતું હોય છે. પ્લુરાસિટી, પ્લુરા કેટલા? વિઝરલ અને પેરેટલ. આપણે અગાઉના લેક્ચરમાં બી મેં ચર્ચા કરી હતી કે જ્યારે એનાટોમીનું રેસ્પિરેટરી સિસ્ટમની એનાટોમી જોઈ ત્યારે એમાં મેં ચર્ચા કરી હતી. વિડીયો ના જોયો તો તમે જોઈ લેજો. એ પણ શું થાય એમાં કે જે પ્લુરલ સ્પેસ હોય તો એ બંને મેમ્બ્રેન હોય, બંને મેમ્બ્રેનની અંદર શું થાય? ઇન્ફેક્શન લાગે અને આપણે શું કહીશું? પ્લુરાસિટી. અને આનું પ્લુરાસિટીનું ખાસ પૂછાય જ છે કે જ્યારે પેશન્ટ પ્લુરાસિટીવાળું હોય એને નાઇફ લાઇક પેન જોવા મળે છે. ક્લિયર? શું જોવા મળે છે? નાઇફ લાઇક પેન. ક્યારે જોવા મળે? કે જ્યારે પેશન્ટ કફિંગ કરતું હોય અથવા ડીપ બ્રીથિંગ કરતું હોય ત્યારે એની અંદર નાઇફ લાઇક પેન્સ ખાસ કરીને જોવા મળતું હોય છે. ચલો હવે આપણે આગળ જઈએ. હવે આ ટૉપિક પણ બહુ જ ઉપયોગી છે, અવારનવાર એક્ઝામમાં પૂછાયેલો છે. એલ્વીઓલાઈ, કે એલ્વીઓલાઈમાં શું? બે પ્રકારના એપિથેલિયલ સેલ્સ આવેલા હોય છે. કેટલા? બે પ્રકારના એપિથેલિયલ સેલ્સ આવેલા હોય છે. એમાં ટાઈપ વન અને ટાઈપ ટુ, એમાંથી ટાઈપ ટુ બહુ જ ઉપયોગી છે બરાબર. હવે ટાઈપ વનની અંદર શું? સ્ક્વેમસ ટાઈપના બધા જ સેલ્સ આવેલા હોય છે જે ગેસ એક્સચેન્જની પ્રક્રિયાની અંદર મદદ કરે છે. હવે ટાઈપ ટુની અંદર શું હોય? કે ક્યુબિટલ ટાઈપના સેલ છે અને આની અંદર એલ્વીઓલર ફ્લુઇડ અથવા સર્ફેક્ટન્ટ સિક્રેટ કરે છે. સર્ફેક્ટન્ટ બહુ જ ઉપયોગી છે. ક્લિયર? સર્ફેક્ટન્ટનો લેસિથિન અને સ્પ્રિંગોમાઇસિનનો રેશિયો પણ એક્ઝામમાં અગાઉ પૂછાયેલો છે બરાબર. એટલે એ પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે સર્ફેક્ટન્ટવાળો. હવે જો આની અંદર ધારો કે સર્ફેક્ટન્ટની એબ્સન્સ હોય બાળકની અંદર, ઇન્ફન્ટની અંદર, જો સર્ફેક્ટન્ટ જોવા ના મળે તો એને આપણે શું કહીશું? એટીલેક્ટેસિસ તરીકે ઓળખીશું બરાબર. અને આ જ વસ્તુ જો એડલ્ટમાં જોવા મળે, સર્ફેક્ટન્ટ ડેફિશન્સી જોવા મળે તો એને આપણે શું કહીશું? એઆરડીએસ તરીકે ઓળખીશું. ક્લિયર? એડલ્ટની અંદર જોવા મળે અને ઇન્ફન્ટની અંદર જોવા મળે તો એને આપણે શું કહીશું? એટીલેક્ટેસિસ. ઇન્ફન્ટની અંદર કહીશું એટીલેક્ટેસિસ. એટલે આપણે જોઈએ કે કોલેપ્સ થઈ જવું બરાબર, લંગ્સનું કોલેપ્સ થઈ જવું પાર્શિયલ યા કમ્પ્લીટલી થઈ જાય. અને એઆરડીએસ એટલે એક્યુટ ડિસ્ટ્રેસ સિન્ડ્રોમ જોવા, રેસ્પિરેટરી સિન્ડ્રોમ્સ જોવા મળતો હોય છે બરાબર. અહીંયા ભૂલથી લખાઈ ગયું એડલ્ટ બરાબર, એક્યુટ રેસ્પિરેટરી ડિસ્ટ્રેસ સિન્ડ્રોમ. ક્લિયર? ચલો હવે આપણે આગળ જઈએ.
હવે ટાઇટલ વોલ્યુમ પૂછાય છે, ટાઇટલ વોલ્યુમ કોને કહીશું, નોર્મલ વેટ એટલે કેટલી હોય છે, કે ટાઇટલ વોલ્યુમની નોર્મલ પૂછાય જ છે, 500 ml યાદ રાખી દો. ચલો આ ક્લિયર એક ક્વેશ્ચન તમારો, એટલે કે જે એરનો વોલ્યુમ્સ આપણે શ્વાસ તરીકે અંદર લઈએ અને બહાર કાઢીએ બરાબર, એને આપણે શું કહીશું, ટાઇટલ વોલ્યુમ તરીકે ઓળખીશું. ક્લિયર? બ્રોન્કોસ્કોપી, બ્રોન્કોસ્કોપી શેના માટે યુઝ થાય, બ્રોન્કો આગળ વડા, સ્કોપી એટલે જોવું બરાબર, કોઈની એક્ઝામિનેશન કરી, સ્કોપ મતલબ કે કોઈનું એક્ઝામિનેશન કરો, તો બ્રોન્કી એટલે બ્રોન્કાઈની જે એક્ઝામિનેશન કરવા માટે જે સ્કોપનો ઉપયોગ કરીએ આપણે, એને આપણે શું કહીશું, બ્રોન્કોસ્કોપી તરીકે ઓળખીએ છીએ. કેપ્નોગ્રાફી, કેપ્નોગ્રાફી એટલે કેપનો વર્ડ શેના માટે યુઝ થાય, કાર્બન ડાયોક્સાઇડ માટે અથવા CO2 માટે યુઝ થાય છે, એટલે કે કાર્બન ડાયોક્સાઇડ આપણે અંદર કે ઇન્હેલ અને એક્ઝેલ એર બરાબર, શ્વાસોશ્વાસમાં અને શ્વાસ અને ઉચ્છ્વાસની અંદર કાર્બન ડાયોક્સાઇડ કેટલો જાય છે એનું કન્ટિન્યુઅસ રેકોર્ડિંગ કરીએ, એને આપણે શું કહીશું, કેપ્નોગ્રાફી. નોર્મલ વેલ્યુ ABG નું એમાં જોઈએ, પહેલી પીએચ કે મેં તમને કાલે લેક્ચર એન્ડમાં કીધું હતું કે મને કોમેન્ટ કરજો, પણ કોઈએ કોમેન્ટ કરી નહીં એટલે મેં શરૂઆતમાં વિડીયોમાં લીધું નહીં, વચ્ચે લઈ લીધું છે. પીએચ કેટલી હોય છે, 7.35 થી 7.45, કાર્બન ડાયોક્સાઇડ 35 થી 45, આ નોર્મલ વેલ્યુ તમે તૈયાર કરી જ નાખજો, કારણ કે આની અંદર રેસ્પિરેટરી એસિડોસિસ, મેટાબોલિક અલ્કલોસિસ અને રેસ્પિરેટરી અલ્કલોસિસની કંડિશન કઈ રીતે ઓળખવી, કઈ કંડિશન પેશન્ટ સફર થઈ રહ્યું છે આના પરથી તમે નક્કી કરી શકશો. ઓક્સિજન લેવલ કેટલું હોય છે, 80 થી 100 અને બાયકાર્બોનેટ 22 થી 27. ક્લિયર? હવે આપણે આગળ જઈ LNTSP ઘણી એક્ઝામમાં પૂછાયેલો છે, એટલે આમાં આપણે શું કરીએ છીએ, આર્ટરી નીલકઈ, રેડિયલ અને અલ્નાર આર્ટરીની એફિશિયન્સી ચેક કરવા માટે આ ટેસ્ટ કરીએ છીએ અને બેડ સાઇડ ટેસ્ટ કરવામાં આવે છે. એટલે ઘણીવાર એક્ઝામમાં પૂછાય છે LNTSP શાના માટે આપણે કરીએ છીએ, કઈ આર્ટરી માટે, તો રેડિયલ આર્ટરીની એફિશિયન્સી ચેક કરવા માટે આપણે આ કરતા હોઈએ છીએ. ક્લિયર? ચલો હવે આપણે ઇન્ફ્લુએન્ઝા વિશે જોઈએ કે એવિયન ઇન્ફ્લુએન્ઝા H5N1થી થાય છે, સ્વાઇન ફ્લૂ H1N1થી થાય છે બરાબર. લેરિંગ્સના આપણે શું કહીએ છીએ, વોઇસ બોક્સ તરીકે ઓળખીએ છીએ. ટ્રિકિયાના આપણે વાઇન્ડ પાઇપ તરીકે ઓળખીએ છીએ. ટ્રિકિયાની લંબાઈ કેટલી હોય છે, 10 થી 12 સેન્ટીમીટર ટ્રિકિયાની લંબાઈ હોય છે. ક્લિયર? લેરિંગ્સ, ધ વોઇસ બોક્સ, ટ્રિકિયાની વાઇન્ડ પાઇપ, ટ્રિકિયાની લંબાઈ, આ બી એક્ઝામમાં પૂછાયેલું છે, 10 થી 12 સેન્ટીમીટર હોય છે. અને સ્વાઇન ફ્લૂનો કયો કોઝિટિવ ઓર્ગેનિઝમ, H1N1 વાયરસ. ક્લિયર? LNTSP ક્લિયર થઈ ગયો કે આર્ટરીની એફિશિયન્સી ચેક કરવા માટે આપણે LNTSP કરાવતા હોઈએ છીએ. ચલો ક્લિયર. ડાયાફ્રામ, ડાયાફ્રામ એ રેસ્પિરેશનનો મેઇન મસલ છે, કારણ કે 75% જે આપણે રેસ્પિરેશન કરીએ એમાં ડાયાફ્રામનો મહત્ત્વનો ભાગ ભજવે છે બરાબર. એ આપણે મિકેનિઝમ ઓફ રેસ્પિરેશનમાં મેં તમને આખું સમજાવ્યું હતું ક્લિયરલી. હવે ડાયાફ્રામને નર્વ સપ્લાય કોણ કરે છે, ફ્રેનિક નર્વ. આ બી અગાઉ એક્ઝામમાં પૂછાયેલો ક્વેશ્ચન છે, એટલે ખાસ ધ્યાનમાં રાખજો બરાબર, ફ્રેનિક નર્વ. ઓકે, હવે પલ્મોનરી ફંક્શન ટેસ્ટ કરવા માટે સ્પાયરોમીટરનો આપણે ઉપયોગ કરીએ છીએ. પલ્મોનરી ફંક્શન ટેસ્ટની અંદર શું કરવાનું હોય છે કે જે મશીન હોય છે સ્પાયરોમેટ્રીનું, એ પેશન્ટને ક્યાં ફૂલથી જે મોઢું ભરીને બ્લો હોય એરનો બ્લો મારે અને એને નોઝ પીચ કરી દેવામાં આવે અને પછી આપણે એનો નોટ કરતા હોઈએ છીએ. જે ટેકનિશિયન હાજર હોય એ પણ નોટ કરતા હોય છે. આ રીતે પલ્મોનરી ફંક્શન ટેસ્ટ આપણે કરવા માટે સ્પાયરોમેટ્રીનો ઉપયોગ કરીએ છીએ બરાબર. પલ્મોનરી વેન્ટિલેશન નોર્મલ કેટલું હોય છે, 6000 mL/min હોય છે. હજુ COPD મુખ્ય થવાનું કારણ શું છે, સ્મોકિંગ. COPDમાંથી પણ લગભગ એક ક્વેશ્ચન આવતો હોય છે રેસ્પિરેટરી સિસ્ટમની અંદર, કે એમાં બે કન્ડિશન્સ જોવા મળે COPDની અંદર, એક બ્રોન્કિએક્ટેસિસ અથવા ક્રોનિક બ્રોન્કાઇટિસ અને બીજું એમ્ફાઇસેમા બરાબર. એમ્ફાઇએમા અને એમ્ફાઇસેમા, એમ્ફાઇએમાની અંદર પસ કલેક્શન થતું હતું, અહીંયા એમ્ફાઇસેમા જોવા મળશે. હવે ક્રોનિક બ્રોન્કાઇટિસને આપણે બ્લ્યુ બોટર તરીકે ઓળખીએ છીએ, જ્યારે એમ્ફાઇસેમાને આપણે પિંક પફર તરીકે ઓળખીએ છીએ. ક્લિયર? હવે ક્રોનિક બ્રોન્કાઇટિસમાં શું થઈ જાય કે હાઇપોક્સિયા એટલે ઓક્સિજનનું પ્રમાણ ટિશ્યુની અંદર ઘટી જાય એટલે સ્કિન અને લિપ્સ ઉપર ખાસ જનરલી સાઇનસિસ જોવા મળે, એને આપણે ક્રોનિક બ્રોન્કાઇટિસ તરીકે ઓળખીએ છીએ અને બ્લ્યુ વોટર પણ કહીએ છીએ. પિંક પફર કેમ કહીએ કે આખો ફેસ છે ને પેશન્ટનો એ રેડ પિંક કલરનો થઈ જતો હોય છે, કારણ કે ઓક્સિજનની ડિમાન્ડ પૂરી કરવા માટે ઝડપી બ્રિથિંગ કરવામાં આવે, હાઇપર વેન્ટિલેશન્સ બરાબર, ઝડપી બ્રિથિંગ કરવામાં આવે અને પિંક પેપર એટલે કે એમ્ફાઇસેમા તરીકે આપણે ઓળખીએ છીએ. અને ખાસ IMP ક્વેશ્ચન છે
વિરલ ચેસ્ટ વાળો કે સીઓપીડીની અંદર વિરલ ચેસ્ટ જોવા મળે છે, બરાબર. એટલે આ ધ્યાનમાં રાખજો, ક્રોનિક બ્રોન્કાઇટિસ અને એમ્ફાઇસીમાં સીઓપીડીની અંદર જોવા મળે. સીઓપીડી થવાનું મુખ્ય કારણ સ્મોકિંગ છે, બરાબર, અને સીઓપીડીની અંદર બેરલ ચેસ્ટ જોવા મળે છે. હવે આપણે ખાસ જોઈએ કે રેસ્પિરેટરી સિસ્ટમની અંદર આપણે ટીબી જોયો હતો, તો ટીબીની અંદર જે એન્ટી ટ્યુબરકલ ડ્રગ્સ ચાલુ કરીએ, આપણે ડોટ્સ થેરાપી ચાલુ કરીએ, એ ડોટ્સ થેરાપીની જે ડ્રગ્સમાંથી એક ક્વેશ્ચન 100% પૂછાય છે, એટલે ખાસ ધ્યાનમાં રાખજો, બરાબર. હવે જો પેશન્ટ આઇસોનાઝાઇડ આપતા પહેલાં આપણે ખાસ શું ધ્યાનમાં રાખવાનું કે આઇસોનાઝાઇડ શું કરે, લીવર ટોક્સિસિટી છે એટલે એને એ ચાલુ કરતાં પહેલાં આપણે શું કરાવવાનું છે ખાસ, તો શું કરાવીશું, લીવર ફંક્શન ટેસ્ટ કરાવીશું, ક્લિયર. હવે આઇસોનાઝાઇડ ટોક્સિસિટી બચવા માટે આ એક્ઝામમાં પૂછાય છે વિટામિન બી સિક્સ એટલે કે પાયરોક્સિન આપણે આપવું જોઈએ. આ લખી નાખો તમે બધા કે બી સિક્સ એટલે કે પાયરોડોક્સિન આપણે આપવું જોઈએ આઇસોનાઝાઇડ ટોક્સિસિટી બચવા માટે. રિફામ્પિસિન એ પ્રેગ્નન્સીમાં એકદમ સેફેસ્ટ ડ્રગ્સ છે. રિફામ્પિસિન તમે પ્રેગ્નન્સીની અંદર આપી શકો છો. અને રિફામ્પિસિનના કારણે શું થાય છે, રેડ ઓરેન્જ કલર યુરિન અથવા કોઈપણ બોડી સિક્રેશનમાં જોવા મળે છે. આ પણ એક્ઝામમાં પૂછાયેલો ક્વેશ્ચન છે, એટલે આઈએમપી છે બહુ જ, ક્લિયર. એટલે આઇસોનાઝાઇડ અને રિફામ્પિસિન બંને ડ્રગ્સનું ક્લિયર થઈ ગયું. આઇસોનાઝાઇડ ચાલુ એટલે આપણે પેશન્ટને વિટામિન બી સિક્સ એટલે કે પાયરોડોક્સિન આપીશું અને લીવર ફંક્શન ટેસ્ટ કરાવીશું ખાસ. રિફામ્પિસિન પ્રેગ્નન્સી માટે સેફ છે. રિફામ્પિસિનની અંદર ચાલુ એટલે આપણે શું ઓબ્ઝર્વ કરીશું કે રેડ ઓરેન્જ કલરનો યુરિન જોવા મળે અને સિક્રીશન પણ રેડ કલરનું જોવા મળતું હોય છે, ખાસ આપણે જોઈશું. ચલો આગળ ડ્રગ જોઈએ આપણે. ઇથામ્બ્યુટોલ, જો આ યાદ રાખજો કે ઇથામ્બ્યુટોલ એ બેક્ટેરિયોસ્ટેટિક ડ્રગ્સ છે. કઈ આ એક્ઝામમાં અવારનવાર પૂછ્યું એટલે હું લાવ્યો છું. હું ઇથામ્બ્યુટોલ બેક્ટેરિયોસ્ટેટિક એન્ટી ટ્યુબરકલ ડ્રગ્સ છે, બીજી બધી જે છે એ બેક્ટેરિયોસાઇડલ છે. યાદ રાખજો હું જે બોલું છું, બેક્ટેરિયોસાઇડલ છે બીજી બધી. ઇથામ્બ્યુટોલની સાઇડ ઇફેક્ટ શું છે, ઓપ્ટિક ન્યુરાઇટિસ છે. એટલે ખાસ ઓપ્ટિક ન્યુરાઇટિસ હોય એટલે પેશન્ટ ડ્રાઇવિંગ કરવાની આપણે ખાસ ના પાડવી જોઈએ. પેશન્ટ ઇથામ્બ્યુટોલ ભરો તો એને કહી દેવાનું કે ડ્રાઇવિંગ કરવું નહીં, જેથી વિઝનમાં એની અંદર પ્રોબ્લેમ આવતો હોય છે. બીજું ખાસ આ પૂછાય છે સ્ટ્રેપ્ટોમાઇસિન વિશે, ખાસ પૂછાય છે કે સ્ટ્રેપ્ટોમાઇસિન આપણે પ્રેગ્નન્સી દરમિયાન આપીશું નહીં, કેમ કે એ ઓટોટેક્સિસિટી કરે છે. કેમ કરે કે જે આઠમી ક્રિનિયલ નર્વ આપણી છે, બરાબર, એને શું કરે છે, આ ડેમેજ કરે છે. અને જેને આઠમી ક્રિમિનિયલ નર્વનું નામ આવડતું હોય એ મને કોમેન્ટમાં જરૂરથી લખે, બરાબર. એટલે આ સ્ટ્રેપ્ટોમાઇસિન શું કરે, ઓટોટોક્સિસિટી અને નેફ્રોટોક્સિસિટી બંને કરે છે. એટલે આ ખાસ ધ્યાનમાં રાખજો. ચાર ડ્રગ્સ ક્લિયર થઈ ગઈ કે જે એક્ઝામમાં વારંવાર પૂછાય છે, ક્લિયર. ઇથામ્બ્યુટોલ એક બેક્ટેરિયોસ્ટેટિક છે. સ્ટ્રેપ્ટોમાઇસિન આપણે પ્રેગ્નન્સીમાં આપતા નથી, બરાબર. સ્ટ્રેપ્ટોમાઇસિન શું કરે છે, ઓટોટોક્સિસિટી કરે છે એટલે આઠમી ક્રેનિયલ નર્વ ડેમેજ કરે છે, બરાબર. અને રિફામ્પિસિન સેફેસ્ટ છે. પણ રિફામ્પિસિન શું કરે, આર પરથી યાદ રાખો, આર એટલે રેડ કલર ઓરેન્જ યુરિન, આર ફોર રેડ કલર ઓરેન્જ યુરિન, ક્લિયર. અને આઇસોનાઝાઇડની અંદર શું યાદ રાખશો, એમાં કે પેશન્ટનું લીવર ફંક્શન ટેસ્ટ કરાવીશું અને વિટામિન બી સિક્સ આપણે જોડે આપીશું, ક્લિયર. ચલો હવે આપણે આગળ જઈએ. હવે ખાસ કે ટીબીની અંદર ધારો કે તમારે સ્પુટમ સ્પેસિમિન લેવાનું હોય તો આપણે અર્લી મોર્નિંગ એટલે કે જ્યારે પેશન્ટ ઉઠે ત્યારે લેવાનું, અને કે ઓછામાં લેવાનું સ્ટરાઇલ કન્ટેનર્સની અંદર લેવાનું હોય છે. એ જે સ્પુટમ્સની ડબ્બી લગભગ લેબોરેટરીમાંથી આપતા જ હોય છે, પણ આપણે ધ્યાનમાં રાખવાનું કે સ્ટરાઇલ સ્પેસિમિનની અંદર લઈશું. અને સક્શન અથવા એક્સપેક્ટરન્ટ, ધારો કે પેશન્ટ ના નીકાળી શકતું હોય તો આપણે સક્શન દ્વારા કાઢીને એક્સપેક્ટરન્ટ પેશન્ટ જાતે બહાર કાઢી રીતે આપણે લઈ શકતા હોઈએ છીએ. પર સ્લીપ બ્રિથિંગ સામાં જોવા મળે છે, કેવી કન્ડિશનની અંદર પર સ્લીપ બ્રિથિંગ જોવા મળે છે, તો સીઓપીડી અને અસ્થમાની કન્ડિશન્સની અંદર પર સ્લીપ બ્રિથિંગ જોવા મળે છે, બરાબર. કેપ્નોમીટર એટલે જેના મદદથી આપણે કાર્બન ડાયોક્સાઇડ મીઝર કરી શકીએ છીએ, આપણે અગાઉ આગળ જોયું. હવે જો નોર્મલ પલ્સ ઓક્સિમીટર વેલ્યુ કેટલું હોય છે, 96 થી 100. કારણ કે કોવિડ ચાલતો હતો ત્યારે બધાને ખબર જ પડી પલ્સ ઓક્સિમીટર નોર્મલ કેટલું હોય છે, તો પણ એક્ઝામમાં વારંવાર પૂછાય છે. હવે આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો કે જ્યારે સક્શન કરતા હોય ને ત્યારે કેથેટરને આપણે શું કરીશું, સ્ટરાઇલ વોટર તેમજ વોટર સોલ્યુબલ જેલીથી લુબ્રિકેટ કરવાનો, કારણ કે અંદર શું થાય, ઇરિટેશન થઈ શકે છે. આ વેન્ટિલેટરવાળો એક ક્વેશ્ચન પૂછાય જ છે, કારણ કે કોરોનામાં સૌથી વધારે ઉપયોગ આપણે વેન્ટિલેટરનો કર્યો હતો, બરાબર. કે જ્યારે પેશન્ટ્સ વેન્ટિલેટર પર હોય ત્યારે શું થાય, વેન્ટિલેટેડ એસોસિએટેડ ન્યુમોનિયા,
ખાસ જોવા મળ્યા. ન્યુમોનિયા આપણે બે પ્રકારના જોયા હતા અગાઉ, કોમ્યુનિટેડ એસોસિએટ ન્યુમોનિયા કે જે પેશન્ટ 48 કલાકથી ઓછું હોસ્પિટલમાં સ્ટે કર્યું હોય અને એ ન્યુમોનિયા હતા એને આપણે શું કહીશું, કોમ્યુનિટેડ એસોસિએટેડ. અને વેન્ટિલેટેડ એસોસિએટ ન્યુમોનિયાની અંદર VAP કહીએ, જે 48 કલાક કરતાં વધારે હોસ્પિટલમાં સ્ટે કર્યો હોય અને જે જોવા મળે એને આપણે શું કહીશું, વેન્ટિલેટેડ એસોસિએટેડ ન્યુમોનિયા. પલ્મોનરી એમ્બોલિઝમનો કોર્સ શું છે, વિનસ થ્રોમ્બસ. શું છે, વિનસ થ્રોમ્બાઈ. ક્લિયર? એટલે આ બી પૂછાયેલું છે. અને DVTનું કોમ્પ્લિકેશન છે પલ્મોનરી એમ્બોલિઝમ્સ. શું છે, આ બંને એક્ઝામની અંદર ખાસ પૂછાયેલા છે. પલ્મોનરી એમ્બોલિઝમનું કોર્સ છે વિનસ થ્રોમ્બાઈ અને DVTનું કોમ્પ્લિકેશન છે પલ્મોનરી એમ્બોલિઝમ્સ. એટલે ખાસ બધાએ તૈયાર કરી નાખવું. હવે જોઈએ ટેકિયોસ્ટોમી. થોડે હું થોડી તમને માહિતી આપી દઉં, એટલું ટેકિયોસ્ટોમી વિશે પૂછાય છે એટલે મેં લીધું છે. ટેકિયોસ્ટોમી કઈ પોઝિશનમાં આપવામાં આવે છે, રોઝ પોઝિશન્સ. કઈ? રોઝ પોઝિશન. રોઝ પોઝિશન એટલે પેશન્ટને સુપાઈન સીધું સુવાડવાનું અને થોડી નેક હાઈપર એક્સટેન્શન્સ કરવાની, એટલે કે જેથી આખી ટેકિયા ક્લિયર લાઇનમાં આવી જાય. ક્લિયર? રોઝ પોઝિશન યાદ રાખી દો. પોઝિશન ક્લિયર થઈ ગઈ, રોઝ પોઝિશન્સ. હવે આનું ખાસ સેક્શનમાંથી એક ક્વેશ્ચન પૂછાય છે કે 5-10 સેકન્ડ કરતાં વધારે સેક્શન કરવાનું નથી પેશન્ટ્સની અંદર, કેમ કે જો વધારે તમે કરવા જાઓ તો શું થાય, તો હાઇપોક્સિયાની કન્ડિશન્સ ડેવલપ થઈ શકે છે. એટલે 5-10 સેકન્ડ કરતાં વધારે આપણે સેક્શન્સ પેશન્ટની અંદર કરવાનું નથી. હવે આ ઘણીવાર એક્ઝામમાં પૂછાયું ડીકેન્યુલેશન્સ, એટલે બધા કન્ફ્યુઝનમાં આવી જાય કે ડીકેન્યુલેશન એટલે શું. તો ડીકેન્યુલેશન્સ એટલે કે ટેકિયોસ્ટોમી ટ્યુબને રિમૂવ કરવાની પ્રક્રિયાને આપણે શું કહીશું, ડીકેન્યુલેશન્સ કહીશું. એટલે ટેકિયોસ્ટોમીમાં તમે એક પોઝિશન યાદ રાખો, તો પોઝિશન કઈ આવશે, રોઝ પોઝિશન્સ. કઈ? રોઝ પોઝિશન આપવામાં આવે અને સક્શન 5-10 સેકન્ડથી વધારે કરવાનું નહીં. જો કરવામાં આવે તો શું થાય, પેશન્ટ્સ હાઇપોક્સિયાની કન્ડિશન્સની અંદર જઈ શકે છે. અને ડીકેન્યુલેશન્સ એટલે શું કે ટેકિયોસ્ટોમી ટ્યુબને રિમૂવ કરવાની જે પ્રક્રિયા છે એને આપણે શું કહીશું, ડીકેન્યુલેશન્સ કહીશું. ઓકે, હવે આવા આવનાર વિડીયો મેળવવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, તમારા ફ્રેન્ડ સર્કલ્સની અંદર શેર કરો અને મારી ચેનલને સપોર્ટ અને શેર કરો કે જેથી તમને રોજે રોજ આવા વિડીયો મળી રહે. મારો વિડીયો જોવા માટે થેન્ક યુ.